नमस्कार विद्यार्थी मित्रों, हूँ निलेश जेजेरिया दक्षिणामूर्ति यूट्यूब लाइव चैनल में फरी वार आपनो हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, गया लेक्चर में आपने अपंगना ओजस पाठ थोड़ो बाकी हतो, बराबर, ते आज आपणे पूरो करशुं। तो आपणे आई जे पेज नंबर 71 पर पाठ अपंगना ओजस, हवे आ पाठ छे ते कोना ऊपर छे, तो वोल्टर, खास नाम याद राखजो, वोल्टर जे कहवा के ऊंची कूद में जेने विश्व रेकॉर्ड, बराबर, वर्ल्ड रेकॉर्ड बनाया था, बराबर। तो ये वोल्टर ने बालपण नो आ प्रसंग छे। तो वोल्टर ने थयुं के हुं एक दिवस 40 पछी कूदका लगावीश, अने आपणे खबर छे के वोल्टर चाली सके एवुं शक्यता हती नहीं, अने ए दिवसे एवो आवशे के हुं आ पगथी दुनिया भर में ऊंचा में ऊंचको कूदको लगावीश अने विश्व विक्रम बनावीश, एनुं सपनुं हतुं। जो एने पग हता ने एने लकवा थई गयो हतो, एटले एना पग चाली सके एवुं हतुं नहीं, अने डॉक्टरे कीधुं के तमे क्यारे चाली नहीं शको, दौड़ी नहीं शको। अरे डॉक्टरे ना पाड़ी, छतां एने पोताने जात पर एटलो विश्वास हतो के एक दिवस हूँ जरूर चाली शकीश, जरूर ऊंचा कूदका लगावी शकीश अने दौड़ी शकीश। વોલ્ટર અપંગ હતો પણ એનો નિર્ધાર કેવો હતો? અડગ હતો। એ પોતે અપંગ હતો પણ એનો નિર્ધાર, એનો નિશ્ચય હતો, એ અપંગ નહોતો, એ તો એમ કે અડગ હતો। અને તેનું તન અપંગ હતું પણ મન અડીખમ હતું, શરીર નિર્બળ હતું પણ એનો સંકલ્પ ઘણો બળવાન હતો, બરાબર। અને એને વિશ્વાસ હતો કે મારું શરીર આજે ભલે અપંગ હોય, બરાબર, પણ કાયમ અપંગ રહેવાનું નથી, બરાબર। નાનપણમાંથી સવારમાં જાગે, તરવા જાય, દોડવા જાય, બરાબર, એટલે દોડવાની પ્રયત્ન કરે, ચાલવાનો પ્રયત્ન કરે, અને બધાય જે પ્રયત્નો કરતો, અને પછી શું કરતો હતો, એના પગને એ અંદર જાન નાખતો હતો, બરાબર, કે એની જે રક્તવાહિનીઓ રહી, જે એમ કે બંધ થઈ ગઈ હતી પગની, એ એમ કે સજીવન થાય, એટલે ટૂંકમાં એની અખંડ મહેનત અને એની જે કહેવાય કે માતૃશ્રી, એટલે કે એના જે મમ્મી હતા એ પણ એને બહુ મદદ કરતા હતા, બરાબર। તો ડોક્ટરે ના પાડે છતાં એ નાનામાં નાની વાતને ખાસ ધ્યાન રાખી અને પોતાની જાત ઉપર પ્રયત્ન કરતો। હવે આગળ, તો એણે કમરમાંથી પટ્ટો કાઢી અને ઢીચણ પરનો પટ્ટો કાઢી નાખ્યો, છેલ્લે તો પગના પંજા માટે પણ કેલિપર્સનો ઉપયોગ કરવો પડતો, અને ધીરે ધીરે સ્નાયુઓ મજબૂત થતા કસાયની સહાય વગર તે ચાલવા લાગ્યો। એટલે એક ટાઈમ એવો આવી ગયો કે એને જે પગ ઉપર પ્લાસ્ટર હતો એ કાઢી નાખ્યું, બરાબર, એના જે બેલ્ટ બાંધેલા હતા પગના, ટીચરના, એ બધા કાઢી નાખ્યા, અને ધીરે ધીરે ચાલતા શીખો, બરાબર, અને ચાલતા શીખો એટલે જિંદગીમાં બીજી વખત ચાલવાનું શીખો, બરાબર, એટલે બીજી વખત એ વસ્તુ એ શીખો, અને પછી એને કીધું કે ધીરે ધીરે તે ચાલવા માંડ્યો, અને હિંમત પહેરી એને પછી ફરી વાર એની શ્રદ્ધા યાદ આવે, એટલે એને ફરી વાર એને વિશ્વાસ આવી ગયો કે હું નાનો હતો ત્યારે કહેતો હતો કે હું ચાલી શકીશ, તો આજ હું ચાલી શકું, એનો મતલબ કે હું જો ચાલી શકતો નતો અને ચાલી શકું તો એનો મતલબ હું એક વખત હજુ દોડી શકીશ અને ઊંચામાં ઊંચા કૂદકા પણ લગાવી શકીશ, અને આખરકાર એમ કે ઊંચા કૂદકાની સ્પર્ધામાં હું વિશ્વ વિજેતા બનીશ। એટલે એની એક ખ્વાહિશ એક જ હતી કે એમ કે હું વિશ્વ રેકોર્ડ બનાવું, વર્લ્ડ રેકોર્ડ બનાવું ઊંચા કૂદકામાં। એના શરીરમાં તાકાત આવી ગઈ અને એના સ્નાયુઓ ચેતનવંતા બન્યા, અને ધીરે ધીરે તે દોડવા લાગ્યો અને ઊંચા કૂદકા પણ લગાવવા લાગ્યો, અને ઊંચા કૂદકા લગાવવાની પ્રયત્ન કરતા એના પગ એક વખત થાકી પણ જતા, બરાબર, એટલે એટલી પ્રયત્ન કરતો, એટલી પ્રેક્ટિસ કરતો કે એના પગ હતા એ શું થઈ જતા, તો થાકી જતા હતા, પણ એના પગને આરામ આપતો નહીં અને પગની તાકાતને વધારે વધારે કસોટી કરતો જતો, એટલે જેટલું એનેથી શરીરને જેટલું પુશ કરી શકાય, જેટલી એની બેસ્ટ એ આપી શકે એ એનો એ પ્રયત્ન કરતો, એટલે એ કહે છે કે એના પગની તાકાતમાં વધારો કરતો જતો અને પગની કસોટી આપતો જતો, એટલે પગને આરામ કરવા દેતો નહીં। વોલ્ટર ધીમે ધીમે બધી કલામાં પારંગત બન્યો અને ઊંચકો કૂદકો લગાવવાની સ્પર્ધામાં એ આગળ વધતો ગયો, અને આખરે જે આપણે કહ્યું હતું કે એમ કે જ્યારે વોલ્ટર નાનો હતો ત્યારે કયું શહેર હતું? બોમાન્ટ, બરાબર, બોમાન્ટમાં એ ગયો હતો એ ઊંચા કૂદકાની સ્પર્ધા જોવા માટે। તો એ જે બોમાન્ટની ફરી વખત જ્યારે મોટો થયો થોડો અને ચાલવા માંડ્યો, ઊંચા કૂદકા લગાવવા માંડ્યો, તો એમાં એ ચેમ્પિયન બન્યો, બરાબર, એમાં એ વિજેતા બન્યો, એટલે બોમાન્ટ નગરની સ્પર્ધામાં આખરકાર મોખરે આવ્યો। એટલે એક ટાઈમ એવો હતો જ્યારે નાનો હતો ત્યારે બોમાન્ટની સ્પર્ધા જોવાઈ ગયો, ત્યારે એના પગ ચાલી પણ શકતા નહોતા, એના બદલે આ જેમ કે બોમાન્ટની સ્પર્ધામાં વિજેતા બન્યો। એની કાબેલિયત જોઈને એના દેશે એને ઓલિમ્પિક સ્પર્ધામાં ભાગ લેવા મોકલ્યો। ફિનલેન્ડ દેશના હેલસિંકી શહેરમાં 15મી ઓલિમ્પિક સ્પર્ધા યોજાઈ હતી, બરાબર, યાદ રાખજો, ક્યાંમાં તો ફિનલેન્ડ, બરાબર, આ કાલ્પનિક વાર્તા નથી, હકીકતની છે, તો આપણે નામ યાદ રાખવાનું,
फिनलैंड में योजाई थी हेलसिंकी शहर, फिनलैंड देश है अने हेलसिंकी शहर है अने केटलामी तो 15मी ओलम्पिक स्पर्धा, बराबर ओलम्पिक 15मी ओलम्पिक स्पर्धा योजाई थी एमा जुदा जुदा देश हरीफो आया था। अमेरिका तरफ थी 21 वर्ष नो वाल्टर पर मैदान है, पर हम याद रखना वाल्टर क्या ना तो अमेरिका, बराबर अमेरिका नो वाल्टर आ 15मी ओलम्पिक स्पर्धा में भाग लेवा मैदान में उतरियो तो ओलम्पिक એટલે જગત નો મોટો મોટો રમત ઉત્સવ કહેવાય, સમજણ પડી? એમ કહે કે દુનિયા નો મોટો મોટો એ રમત ઉત્સવ કહેવાય અને એમાં તે વોલ્ટર પાર્ટિસિપેટ કર્યું હતું, બરાબર? એક ટાઈમ એવો હતો જ્યારે બોમાર્ટની સ્પર્ધામાં ભાગ નતો લઈ શકતો, આજે ઓલિમ્પિકની સ્પર્ધામાં ભાગ લેવા ગયો છે અને ઊંચા કૂદકાની સ્પર્ધામાં વોલ્ટર મેદાનમાં હતો। 2 મીટર અને 5 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા વોલ્ટર જેટલો ઊંચો એનો કોઈ હરીફ ન હતો, એટલે એને કેટલો ઊંચો કૂદકો લગાવ્યો હતો? 2 મીટર અને 5 સેન્ટીમીટરનો કૂદકો લગાવ્યો હતો અને જેટલો ઊંચો કૂદકો બીજા કોઈ હરીફે લગાવ્યો હતો નહીં। પરિણામ જાહેર થયું અને વોલ્ટર ડેવિસ, એનું પૂરું નામ છે વોલ્ટર ડેવિસ, એ પ્રથમ નંબરે આવ્યો। એટલું તો ઠીક, પણ 2 મીટર અને 4 સેન્ટીમીટર જેટલો ઊંચો કૂદકો લગાવીને ઓલિમ્પિક સ્પર્ધામાં નવો વિશ્વ રેકોર્ડ પણ એને બનાવ્યો હતો, બરાબર? એટલે પહેલા 4 સેન્ટીમીટર ઊંચો કૂદકો લગાવ્યો, પછી 5 સેન્ટીમીટર, એટલે એને પોતાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો નવો જ નવો। અને 15મી ઓલિમ્પિક સ્પર્ધામાં પહેલા દિવસે પ્રથમ ઓલિમ્પિક વિક્રમ સ્થાપનાર વોલ્ટર ડેવિસ બન્યો અને સુવર્ણ ચંદ્ર મળ્યો અને તાળીઓના ગગડાટથી જ્યારે વોલ્ટરને વધામાં આવ્યો ત્યારે એને બાળપણ યાદ આવ્યું અને બાળપણ યાદ આવે એમ કે કઈ રીતના, એમ કે હું મારો એમ કે પુરુષાર્થ હતો, કેટલી મારી મહેનત કે આજ એમ કે હું વિશ્વ રેકોર્ડ બનાવી શકો। એક 2017 સ્પર્ધામાં 2 મીટર અને 13.5 સેન્ટીમીટર ઊંચો કૂદકો પણ લગાવ્યો છે 2017 સ્પર્ધામાં। એટલે કે ગમે કોઈ આમ જાહેર સ્પર્ધા ન હોય, બરાબર, આપણે રમતા હોય કેમ ટ્રાયલ પ્રેક્ટિસ કરતા હોય ઊંચો કૂદકો લગાવી, તો એમાં તો એને કેટલો ઊંચો કૂદકો લગાવ્યો હતો? તો 2 મીટર અને 13.5 સેન્ટીમીટર સુધીના એને ઊંચો કૂદકો લગાવી શકેલો છે। તો આ વોલ્ટરનું જીવન રહ્યું એ રમતના મેદાનનો સાચો વિજેતા બન્યો, પણ એના ઉપરથી આપણને બોધ મળે છે કે આપણે કોઈ પણ, બરાબર, આપણી કોઈ પણ પરિસ્થિતિ હોય, અપંગ હોય, અશક્ત હોય, લાચાર હોય, અસહાય હોય, પણ જો તમે હિંમત નહીં હારો તો તમે કોઈ પણ વસ્તુ બની શકો છો, મેળવી શકો છો અને મેળવી જ શકો છો, બરાબર? દુનિયામાં કોઈ વસ્તુ નથી જે શક્ય ન, પ્રયત્ન કરવો જોઈએ ફક્ત, બરાબર? આપણે આવો નવો પ્રસંગ છે અરુણિમાનો, તમારા પાઠમાં આગળ ધોરણમાં આવશે, બરાબર? તો એમના પણ પગ કપાઈ ગયા હતા ત્યારે આપણે સાજા પૈકી કઈ સપના ન જોતા હતા, એનો તો પગ કપાઈ ગયો, પછી સપનું જોયું કે એમ કે હવે હું એવરેસ્ટ સર કરીશ, બરાબર? એટલે કોઈ પણ વ્યક્તિ જે સફળ બને છે એની મહેનત એટલી બધી હોય છે, બરાબર, ત્યારે એ સફળતા મેળવે છે। તો એ વોલ્ટર એને આપણે જોઈએ છેલ્લો પેરેગ્રાફ, તો એને ડાક્ટરે કહ્યું હતું કે કદી પણ જાતે પોતાના પગ હલાવી ચલાવી શકશે નહીં। એ વોલ્ટર મન અને તનની તાકાતથી જગતમાં ઊંચો કૂદકો લગાવનાર માનવી બન્યો, એટલે જ્યારે ડોક્ટર એને કીધું ને કે આજથી તું ચાલી શકીશ નહીં, ત્યારે એને સપનું જોયું, ત્યાં સુધી એને એવું નતું, બરાબર? એટલે એને ચેલેન્જ સ્વીકારી, એમ કે જે વસ્તુ એને પ્રકૃતિ ના પાડે છે એ વસ્તુ એને બનવાની છે, એ વસ્તુ એને મેળવવાની છે, ત્યારે એને આ સપનું જોયું હતું, એને એ વસ્તુ યાદ આવી, ત્યારે જ્યારે એને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો ફિનલેન્ડમાં, જ્યારે હેલસિંકી શહેરમાં 15મી ઓલિમ્પિક યોજાણી હતી ત્યારે। તો આ સરસ મજાનો પાઠ અહીંયા તમારે પૂરો થાય છે, આ બોર્ડ વર્ક જે કર્યું તમે લખી લેજો, હવે આની પછી તમારે હોમવર્ક રહેશે, બરાબર? જે સ્વાધ્યાયમાં છે ગૃહ કાર્ય, પહેલો પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન એક એના જે પ્રશ્ન છે 1 થી 6, બરાબર, અને જે કોઈ પાઠમાં તમારે સંવાદ આપેલા હોય, બરાબર, સંવાદ એટલે કે કોણ બોલતું હોય, કોને કહેતું હોય, તો એ તમારે આ પાઠમાંથી પૂછાઈ શકે, બરાબર? કાવ્ય હોય તો કાવ્યમાં કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની પૂછાય, આમાં તમારે આ પૂછાય કે કોણ બોલે, કોને કહે છે। તો મુખ્ય પ્રશ્ન 2માં જે વાક્ય આપેલા છે 1 થી 3, તો એ વાક્ય તમારે પેજ નંબર 73 ઉપર આપેલા છે, બરાબર? પેજ નંબર 73 ઉપર આપેલું છે આ સ્વાધ્યાય, તો આ તમારે ગૃહ કાર્યમાં લખવાનું રહેશે।
તો આપણે નેક્સ્ટ પીરિયડમાં જ્યારે મળશું ત્યારે આના પછીનો તમારો જે પાઠ છે બરાબર ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સરસ મજાનો પાઠ છે તે આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. તો જ્યારે તમે આવો ત્યારે આપણે થોડું અગાઉ રીડિંગ કરીને આવું જેથી તમે સરળતાથી સમજી શકો બરાબર. અને તમે હોમવર્ક કરી અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં જે નંબર હોય તમારા ક્લાસ ટીચરનો એમને મોકલવાનો રહેશે. તો આનો વિચાર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.